ધોરણ 5મું વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 3 એનું સ્વાધ્યાય જોઈએ. એના પહેલા વિકલ્પ જોઈએ. યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો છે. એમાં પહેલું જોઈએ માઇક્રોસોફ્ટ વર્ડ કયા દાયકામાં સૌથી વધુ લોકપ્રિય અને પ્રભાવશાળી બન્યું? તો જવાબ આવે છે સી જવાબ આવે છે 1990માં. બીજું કોમ્પ્યુટરના શરૂઆતના તબક્કામાં કયું વર્ડ પ્રોસેસર વધુ ઉપયોગમાં લેવાતું હતું? જવાબ આવે છે બી વર્ડ પ્રેફરન્સ વર્ડ પરફેક્ટ. ત્રીજું નીચેનામાંથી કયો પ્રોગ્રામ પ્રાથમિક વર્ડ પ્રોસેસરનું ઉદાહરણ છે? જવાબ આવે છે સીમાં આવે છે વર્ડપેડ. ચોથું માઇક્રોસોફ્ટ વર્ડ પ્રથમ ક્યારે લોન્ચ થયું હતું? જવાબ આવે છે ડી 1983માં. પાંચમું લોટસ વર્ડ પ્રોસેસર કોણે તૈયાર કર્યું હતું? જવાબ આવે છે સી IBM. છઠ્ઠું એપલ વર્ક્સ કઈ ઓપરેટિંગ સિસ્ટમમાં કાર્ય કરવા માટે યોગ્ય છે? જવાબ આવે છે ડી મેક. સાતમું ઓપન ઓફિસમાં MS વર્ડ સાથે સામ્યતા ધરાવતું સોફ્ટવેર કયું છે? જવાબ આવે છે સી રાઇટર માઇક્રોસોફ્ટ વર્ડ જેવું જ છે. આઠમું નીચેનામાંથી કયો ઓફિસ સ્યુટ અગાઉ કિંગ સોફ્ટ ઓફિસ તરીકે ઓળખાતું હતું? જવાબ આવે છે સી WPS ઓફિસ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા? રાઈટ કે રોંગની નિશાની કરીને જણાવો. પહેલું રાઇટર પ્રેઝન્ટેશન અને સ્પ્રેડશીટ WPS નું ટૂંકું નામ છે. જવાબ આવે છે સાચું. બીજું શરૂઆતના વર્ડ પ્રોસેસર 1980ના દાયકામાં ઇલેક્ટ્રોનિક ટાઈપરાઇટર જેવા હતા. જવાબ આવે છે ખોટું. ત્રીજું MS વર્ડને વાય પ્રકારનો પ્રોગ્રામ છે. સાચું. આનું પૂરું નામ અહીંયા આગળ આવશે. ચોથું વર્ડ પરફેક્ટમાં ફાઇલને ઓપન ડોક્યુમેન્ટ ટેક્સ્ટ ફોલ્ડરમાં ચકાસી શકાય છે. સાચું. પાંચમું વર્ડ પેડ એક ક્લાઉડ સ્ટોરેજ ટેમ્પલેટ લાઇબ્રેરી અને શેરિંગ જેવી સુવિધાઓનો પણ પ્રદાન કરે છે. ખોટું. નીચેના વિધાનોને ટૂંકમાં જવાબ આપો. એમાં વર્ડ પ્રોસેસર એટલે શું? તો કે વર્ડ પ્રોસેસર એક સોફ્ટવેર પ્રોગ્રામ છે જે ટાઈપ કરેલા દસ્તાવેજોને બનાવવામાં ઉપયોગી છે. બીજું વર્ડ પ્રોસેસરનું મુખ્ય કાર્ય જણાવો. દસ્તાવેજો પુસ્તક જર્નલ પત્ર મેમો વગેરે તૈયાર કરવા માટે થાય છે. ત્રીજું WYG પૂરું નામ શું છે? તો કે વોટ યુ સી ઇઝ વોટ યુ ગેટ. આનું જો પૂરું નામ આપ્યું. ચોથું વિવિધ પ્રકારના વર્ડ પ્રોસેસરના નામ આપો. તો જવાબ આવે છે વર્ડપેડ વર્ડ રાઇટર વગેરે. પાંચમું વર્ડપેડનો પરિચય આપો. તો કે વર્ડપેડ એક સોફ્ટવેર છે જેનો ઉપયોગ તમે પત્રો નોંધો જેવા દસ્તાવેજો બનાવવા માટે તમે કરી શકો છો. છઠ્ઠું કયું વર્ડ પ્રોસેસર તેની અજોડ સુસંગતતા માટે પ્રખ્યાત છે? તો કે વર્ડ પરફેક્ટ. સાતમું ઓપન ઓફિસ રાઇટરનો પરિચય આપો. ઓપન ઓફિસ રાઇટર એક ફ્રીવેર સોફ્ટવેર છે જે ઇન્ટરનેટ પરથી ફ્રીમાં ડાઉનલોડ કરી શકાય છે. આઠમું WPS ઓફિસની ઉપયોગિતાઓ જણાવો. WPS ઓફિસમાં દસ્તાવેજો પ્રેઝન્ટેશન અને સ્પ્રેડશીટ તૈયાર કરી શકાય છે. તો અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.